નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અહેમદ સરકાવડો વિદ્યારાજ ગ્લોબલ સ્કૂલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ગયા પીરિયડની અંદર ધ્રુવનો તારો, ત્યાર પછી પૃથ્વીનું સ્થાન અને આકાર જોયો, ધ્રુવનો તારો જોયો. આજે આપણે અક્ષાંશ અને રેખાંશ શું છે એની વિશે વાત કરશું. તો પૃથ્વીના ગોળા ઉપર આડી અને ઊભી એમ બે રેખાઓ, કાલ્પનિક રેખાઓ આવેલી હોય, પરંતુ આ કાલ્પનિક રેખાઓ દ્વારા પૃથ્વીના કોઈપણ સ્થળનું ચોક્કસ સ્થાન અને સમય જાણી શકાય છે. જમીન પર આ રેખાઓ હોતી નથી, પરંતુ નકશા ઉપર આપણે જોઈ શકીએ છીએ. અને આ નકશા ઉપર દોરેલી હોય અથવા તો પૃથ્વીના ગોળા ઉપર દોરેલી હોય તો એ આડી અને ઊભી હોય, તો આડી હોય એને શું કહેવાય અને ઊભી હોય એને શું કહેવાય. તો આ કાલ્પનિક બે રેખાઓ છે. તો પહેલી જોઈએ આપણે અક્ષાંશ. પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાને અક્ષાંશ તરીકે ઓળખાય છે. બરાબર, આડી રેખા હોય એને અક્ષાંશ. પૃથ્વીની સપાટી પર કોઈ પણ સ્થળને જો સીધી રેખાથી પૃથ્વીના કેન્દ્ર સાથે જોડવામાં આવે તો તે રેખાથી વિષુવવૃત્તીય કાલ્પનિક સપાટી સાથે કેન્દ્ર આગળ કેટલા અંશનો ખૂણો થાય તેટલો તે સ્થળનો અક્ષાંશ બને છે. અક્ષાંશ વૃત્તોની કુલ સંખ્યા 181 છે. તો અહીંયા બે અક્ષાંશો વૃત્તો વચ્ચે જમીન સપાટી પર આશરે 111 કિલોમીટરનું અંતર હોય છે. તો અક્ષાંશ એટલે શું? તો કે જે આડી રેખા છે એને અક્ષાંશ તરીકે ઓળખાય. એમ કોઈ પણ પૃથ્વી સપાટી ઉપર પૃથ્વીના કેન્દ્ર સ્થાનેથી જ્યાં કાલ્પનિક રેખાઓ એટલે કે વિષુવવૃત્ત ઉપર કાલ્પનિક રેખાઓ કેન્દ્ર સ્થાને હોય છે અને જેટલા અંશનો ખૂણો થાય તે સ્થળનો અક્ષાંશ બને છે. તો આ કુલ અક્ષાંશ વૃત્તો છે પૃથ્વી સપાટી ઉપર 181 અને બે વચ્ચેનું જે અંતર છે 111 કિલોમીટર. ત્યાર પછી આવશે અક્ષવૃત્ત. એટલે શું? તો કે પૃથ્વી ઉત્તર અથવા તો દક્ષિણ ગોળાર્ધમાં વિષુવવૃત્તથી સરખા કોણીય અંતર મળેલા સ્થળોને જોડતું પૂર્વ પશ્ચિમ સળંગ વર્તુળને અક્ષવૃત્ત કહેવાય. અહીંયા તમે આકૃતિમાં જોઈ શકો છો 9.5 વર્તુળ અને ખૂણા, તો એ અક્ષવૃત્ત છે. ઉત્તર દક્ષિણ વૃત્તની અંદર હોય છે. એ વિષુવવૃત્તથી સરખા કોણ જે ત્રિકોણ બને છે તે પૂર્વ અને પશ્ચિમ સળંગ વર્તુળને અક્ષવૃત્ત કહેવામાં આવે છે. ત્યાર પછી આવશે રેખાંશ. પૃથ્વીના ગોળા ઉપર દોરેલી ઊભી કાલ્પનિક રેખાઓને રેખાંશ વૃત્ત કહે છે, રેખાંશ કહેવામાં આવે છે. રેખાંશ વૃત્ત પાસે એકબીજાને મળે છે. ધ્રુવ તરફ જતા આ રેખાઓ એકબીજાની નજીક આવતી જાય છે. કુલ રેખાંશ વૃત્તોની સંખ્યા 360 છે, જેમાં 0 રેખાંશ અને પછી 180 અંશ રેખાંશ મહત્વના છે. તો અહીંયા ઊભી જે રેખાઓ છે એને શું કહેવાય? તો કે રેખાંશ વૃત્ત કહેવાય છે. એકબીજાની પાસે હોય છે. ધ્રુવ, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ એમ બે ધ્રુવો છે. એ એકબીજા જેમ દક્ષિણ ધ્રુવ, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ જાય તેમ એકબીજાની નજીક આવતી જાય છે. અને પૃથ્વીના ગોળા ઉપર એ આવી રેખાંશ વૃત્તની સંખ્યા છે 360. 0થી એક બાજુ પૂર્વ તરફ જઈએ તો 180 અને પશ્ચિમ તરફ જઈએ તો 180 એમ કુલ થઈ અને 100 કેટલી છે? 300 એક બાજુ પૂર્વ તરફ 180 અને પશ્ચિમ તરફ 180 એમ કુલ મળીને 360 થાય છે. પછી રેખા વૃત્ત એટલે શું? પૃથ્વીની સપાટીથી મૂળ રેખાંશ વૃત્તની કાલ્પનિક સપાટી સાથે પૃથ્વી સપાટી એ સરખા કોણાત્મક અંતરે આવેલા સ્થળોને જોડનારી ઉત્તર દક્ષિણ સળંગ રેખાને એ રેખાવૃત્ત અર્ધવર્તુળ કહેવાય છે. જે આ અર્ધવર્તુળ બને છે તમે 9.6ની અંદર રેખાંશ જોઈ શકો છો. તો એ પશ્ચિમ અને પૂર્વ, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવની અંદર જે અર્ધગોળાકાર છે જેને રેખાંશ વૃત્ત કહેવામાં આવે છે. ત્યાર પછી કેટલાક વૃત્તો જોઈએ. તો અક્ષાંશ વૃત્તો અને રેખાંશ વૃત્તો શું છે? પૃથ્વી સપાટી ઉપર કયા કયા વૃત્તો આવેલા છે? તો પૃથ્વી સપાટી મધ્યમાં એક આડી રેખા દોરેલી છે, તે તમે જોઈ શકો.
એ રેખા એટલે જે વિષુવવૃત્ત. વિષુવવૃત્ત પૃથ્વીના 2 ભાગ કરે છે. વિષુવવૃત્તથી ઉપરનો ભાગ એ ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણનો ભાગ એ દક્ષિણ ગોળાર્ધ. આમ ઉત્તર અને દક્ષિણ એમ 2 વૃત્તો આવેલા છે. એટલે ઉત્તરના તરફના ઉત્તર અક્ષાંશ અને દક્ષિણ તરફની અંદર આવેલા દક્ષિણ રેખાંશ વૃત્ત કહેવાય છે. વિષુવવૃત્તથી ઉત્તરે આવેલા ઉપર તરફ જઈએ તો એની અંદર 23.5 એ કર્કવૃત્ત અને વિષુવવૃત્તથી દક્ષિણ આવીએ તો 23.5 એમાં કહેવાય છે દક્ષિણ રેખાંશ વૃત્ત, જેને મકરવૃત્ત કહેવાય, અને વિષુવવૃત્તથી ઉપર આવેલા 23.5 એને કર્કવૃત્ત. આ જ પ્રમાણે ફરીથી વિષુવવૃત્તથી ઉત્તરે 66.5 ઉત્તર અક્ષાંશ રેખાંશને ઉત્તર ધ્રુવવૃત્ત કહેવાય છે, જ્યારે વિષુવવૃત્તથી દક્ષિણે 66.5 દક્ષિણ રેખાને દક્ષિણ ધ્રુવવૃત્ત કહે છે. વિષુવવૃત્તની ઉત્તરમાં કર્કવૃત્ત સુધી તેમજ દક્ષિણમાં મકરવૃત્ત સુધી જે સૂર્યની ગતિને અયન કહેવામાં આવે છે, જે એકદમ વચ્ચેના ભાગની અંદર તમે જોઈ શકો છો, જે આકૃતિની અંદર જે બ્લુ કલર છે એ અયન કહેવાય છે. તેથી આની વચ્ચેના વૃત્તોને અયન વૃત્તો કહેવાય છે. સૂર્યની આ ગતિને 6 મહિના જેટલો સમય લાગે છે. પૃથ્વીની 66.5ના ખૂણે નમેલી છે. આથી સૂર્યના કિરણો કર્કવૃત્ત અને મકરવૃત્ત ઉપર લગભગ સીધા પડે છે. તો આની વિશે વાત કરી. જો અહીંયા બધા વૃત્તો આપેલા છે. આકૃતિ 9.8ની અંદર અયન વૃત્ત છે. અહીંયા સૂર્યના કિરણો ક્યાં સીધા પડે છે અને કઈ 90 એ ઉત્તર અક્ષાંશ એટલે ઉત્તર ધ્રુવ, અને નીચે 90° દક્ષિણ અક્ષાંશ એટલે દક્ષિણ ધ્રુવ, 66.5 દક્ષિણ અક્ષાંશ એટલે કે દક્ષિણ ધ્રુવવૃત્ત, 66.5 ઉત્તર અક્ષાંશ એટલે કે ઉત્તર ધ્રુવવૃત્ત, 23.5 ઉત્તર અક્ષાંશ એટલે કે કર્કવૃત્ત, 23.5 દક્ષિણ અક્ષાંશ એટલે કે મકરવૃત્ત, અને 0 એટલે વિષુવવૃત્ત, જે અયન વૃત્ત પણ કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે જોશું નેક્સ્ટ પીરિયડની અંદર GPS ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ, એના વિશે ચર્ચા કરશું. જય હિન્દ, જય ભારત.